અને હાલ એક મહત્વપૂર્ણ સમાચાર રાજકોટથી આવી રહ્યા છે। પેટ્રોલ ડીઝલના ભાવ વધારા પર વિરોધ જોવા મળી રહ્યો છે। રાજકોટ શહેર કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કર્યું છે। સાયકલ લઈને બેનરો સાથે વિરોધ નોંધાવ્યો છે। પેટ્રોલ ડીઝલના ભાવમાં રાજ્ય સરકારે 2 રૂપિયાનો વધારો કર્યો છે, ત્યારે રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો। ગઈકાલે વડોદરામાં પણ વિરોધ થયો હતો, ત્યારે આજે રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે અને આ વધારો પાછો ખેંચી લેવામાં આવે એવી કોંગ્રેસ દ્વારા કરવામાં આવી। તમે અમને સાયકલ લઈને ઘરે જાઓ ને કઈ રીતે ના પાડી હશે? અમારી રેલી નથી, અમે ત્રણ ત્રણ ને અલગ નીકળી છીએ, અમે હવની રીતે ફરી છીએ, અમે કઈ રેલી રૂપે નથી, પણ આ ભાજપના મિત્રો ડરી ગયા છે। હું એકલો છું, મારી સાયકલ લઈને મારે ગામમાં રખડવું છે, મને કઈ ના પાડી શકે? પોલીસ ભારતીય જનતા પક્ષના ઇશારા કરી રહી છે અને કોઈ દી સાંસદ થઈ શકે એવી વાત જ નથી। હવે મને એવું લાગે છે કે આપણે કોરિયામાં રહેતા હોય ને તાનાશાહી આપણી ઉપર અમલ લેવા આવી ગયું હોય, કારણ કે વ્યક્તિગત તમે મને ગમે ત્યારે સાયકલ લઈને જતા કે ક્યાંય રોકી ન શકો, આ વાત સ્પષ્ટ છે। હું મારી રીતે સાયકલ લઈને જવા માંગુ છું। હલો, સાયકલ લઈને આગેવાનો જયારે જવા માંગી રહ્યા છે, પોલીસ આજે ભાજપના ઈશારા ઉપર, મુખ્યમંત્રીના ઈશારા ઉપર આ પોલીસ કાર્યવાહી કરી રહી છે અને જનતાનો જે હક છે, જે વિરોધ કરવાનો હક છે, એના બદલે એ વિરોધ કરવાનો હક પણ છીનવી રહી છે અને લોકશાહીની આ ભાજપ સરકાર પોલીસનો ઉપયોગ કરી અને હત્યા કરી રહી છે। લોકશાહીની હત્યા બંધ કરો, લોકશાહીની હત્યા બંધ કરો, લોકશાહીની હત્યા બંધ કરો, લોકશાહીની હત્યા બંધ કરો। એ રીતે કોંગ્રેસના આગેવાનો આપ દ્રશ્યોમાં જોઈ રહ્યો છો કે સાયકલ લઈ નીકળી રહ્યા છે, જબરજસ્તી પોલીસ તેમને ક્યાંક ને ક્યાંક રોકવાનો પ્રયાસ કરી રહી છે, ત્યારે આપ જોઈ શકો છો કે જે રીતે તેમને અટકાવવામાં આવી રહ્યા છે, પરંતુ કોંગ્રેસના આગેવાનો પણ મક્કમ છે સાયકલ લઈને જવા માટે અને ક્યાંક ને ક્યાંક જે રીતે વાત કરવામાં આવે તો અત્યારે ઘર્ષણના દ્રશ્યો જે આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે સાયકલ લઈ અને જે નીકળી રહ્યા છે ત્યારે તેમને સાયકલમાંથી જબરજસ્તી ઉતારવામાં આવી રહ્યા છે અને આપ જોઈ શકો છો તેમની સાયકલ લઈ અને ગુજરાત અત્યાચાર બંધ કરો, આ અત્યાચાર થઈ રહ્યો છે, લોકશાહીની હત્યા થઈ રહી છે, બંધારણને ભંગ કરી રહ્યા છે અને આ મુખ્યમંત્રી દ્વારા એને પોલીસ હાથા બની રહ્યા છે। વિરોધ અત્યારે ત્રિકોણબાગ ખાતે કરવામાં આવી રહ્યો છે। હું બીજા દ્રશ્યો બતાવવા માંગીશ કે તમામ જે આગેવાનો છે તમામની અટકાયત કરવામાં આવી રહી છે, ગાયત્રી બા છે તેમની અટકાયત કરવાના પ્રયાસ કરવામાં આવી છે। શું કહેશો? આ જે છે પોલીસ તંત્ર છે, એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર કરી અને કામ કરી રહી છે, ચોક્કસ દેખાઈ રહ્યું છે। જ્યારે એક સાયકલ લઈ અને અમે લોકોની જે પરેશાની છે એને વાચા આપવા માટે આવ્યા છીએ ત્યારે આ પોલીસ તંત્ર છે એ અમને રોકી રહ્યું છે અને જો એક રોડ રસ્તા ઉપર જ્યારે સાયકલ ફેરવી એ જો ગુનો હોય એવું અત્યારે ચોક્કસ લાગી રહ્યું છે। રેલીની પરમિશન નથી એવું કહી રહ્યા છે, અમારા પ્રમુખ શ્રીએ રેલીની પરમિશન લીધેલી જ છે અને કાલે પણ અમે જ્યારે સીપી સાહેબને અમારા જે કાર્યકરો છે એને જ્યારે અટકાયત કરી હતી ત્યારે અમે સીપી સાહેબને ખુદ મળ્યા હતા અને સીપી સાહેબને અમે વાત પણ કરેલી છે કે આ રીતે અમે ધરણાની સાથે સાથે અમારું જે રીતે દ્રશ્યોમાં જોઈ શકો છો કે મહિલા જે છે કોંગ્રેસના પ્રમુખ ગાયત્રી બા છે તેઓ અત્યારે સાયકલ લઈને નીકળવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ મહિલા પોલીસ દ્વારા તેમને અત્યારે છે અટકાવવામાં આવી રહ્યા છે। દ્રશ્યો જોઈ શકો છો કે જે રીતના ક્યાંક ને ક્યાંક તેમને બળજબરીપૂર્વક રોકવાનો પ્રયાસ કરવામાં છે। મહત્વની વાત છે કે પેટ્રોલ અને ડીઝલના ભાવને લઈને ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ દ્વારા સમગ્ર જગ્યા ઉપર ધરણા પ્રદર્શન કરવામાં આવી રહ્યા હતા અને તેને જ લઈને ક્યાંક ને ક્યાંક પોલીસ દ્વારા આજે તેમને રોકવામાં આવી રહ્યા છે। બીજી તરફના દ્રશ્યો પણ બતાવવા માંગીશ કે જે રીતે તમામ જે આગેવાનો છે તેમને આ જ રીતે સાયકલ લઈને નહીં નીકળવાની ફરજ છે તે પાડવામાં આવી રહી છે, ત્યારે વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક જે રીતના તમામ આગેવાનો છે તે નીકળવાનો પ્રયત્ન બિલકુલ કરી રહ્યા છે। શહેર કોંગ્રેસના પ્રમુખ આપણી સાથે છે, તેમને સાથે વાત કરીશું। અશોકભાઈ, શું કહેશો? ખાસ કરીને કઈ રીતની અત્યારે વસ્તુ થઈ રહી છે? અત્યારે અમે એકલા સાયકલ લઈને ઘરે જવાનો પ્રયત્ન કરીએ છીએ, પોલીસ અમને રોકી રહી છે। આનો અર્થ તો એવો થાય છે વિરોધ પક્ષને બોલવાનો પણ અધિકાર નથી, આ સીએમનું હોમ ટાઉન છે એટલે આવી પોલીસની દાદાગીરી ચાલે આવી ન લેવાય, કારણ કે તમે વ્યક્તિગત ક્યાંય જઈ શકતા હો,
સાયકલ કે સ્કૂટર ઉપર, તો એને કોઈ રોકી ન શકે. અને આ કોઈ રેલી કે કાર્યક્રમ નથી કે આપણે કોઈ રોકી શકે. સખત શબ્દોમાં અમે આમનો વિરોધ કરીએ છીએ અને ભારતીય જનતા પક્ષના ઇશારે આ સરકાર પોલીસ કરી રહી છે એવો અમારો સ્પષ્ટ આક્ષેપ છે. ચોક્કસ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે રીતે કોંગ્રેસના પ્રમુખ છે, શહેર પ્રમુખ છે, તેઓ અત્યારે તેઓ કહી રહ્યા છે ઘરે જવાનો તેઓ પ્રયાસ કરી રહી છે. કોર્પોરેટર છે મનસુખ કાલરિયા, તેમને પણ અત્યારે જે પોલીસ દ્વારા છે રોકવામાં આવી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક તેમની પણ અટકાયત કરવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. દ્રશ્યોમાં પણ આપ જોઈ શકો છો કે મનસુખ કાલરિયા છે જેઓ કોર્પોરેટર છે અને તેમને રોકવાના પ્રયાસો પણ ચાલુ કરી દેવામાં આવ્યા છે. તેઓ કોર્પોરેટર છે અને ક્યાંક ને ક્યાંક તેઓની અટકાયત છે તે કરવામાં આવી રહી છે. બીજી તરફ વાત કરીએ તો શહેર કોંગ્રેસના પ્રમુખ છે અશોક ડાંગર, તેઓ અત્યારે નીકળી રહ્યા છે. આપ દ્રશ્યો જોઈ શકો છો, ત્રિકોણબાગ છોડી રોડ સુધી તેઓ પહોંચી ચૂક્યા છે. કોઈ પણ રીતે મક્કમ છે કોંગ્રેસ કે પોતાની જે સાયકલ લઈને અલગ અલગ વિસ્તારમાં ફરવાનું છે તેને લઈને મક્કમ છે. બીજી તરફની વાત કરીએ તો આપ જોઈ શકો છો મનસુખ કાલરિયા કોર્પોરેટર છે કે તેઓ અને અત્યારે અટકાયત કરી લેવામાં આવી છે અને પોલીસ દ્વારા તેમની અટકાયત કરી લેવામાં આવી છે. આપ દ્રશ્યોમાં પણ જે રીતે જોઈ શકો છો. આ ઉપરાંત કોંગ્રેસના પૂર્વ શહેર પ્રમુખ જસવંતસિંહ ભટ્ટીની પણ અટકાયત છે તે કરી લેવામાં આવી છે. અને જે રીતે આવી જ રીતે અલગ અલગ કોંગ્રેસના જે કોર્પોરેટરો છે તેમની અટકાયતો કરવામાં આવી રહી છે. અન્ય કાર્યકરો છે કે જેઓ ધરણા ઉપર બેઠા હતા આ તમામ કાર્યકરોને પણ અત્યારે તેમની અટકાયત છે તે કરવામાં આવી રહી છે. અને પોલીસ અને જે લોકો છે કોંગ્રેસના આગેવાનો છે તેમના વચ્ચે ઘર્ષણના દ્રશ્યો છે તે પણ સર્જાયા છે. ઉગ્ર બોલાચાલી પણ થઈ રહી છે અને ક્યાંક ને ક્યાંક જે રીતે વાત કરવામાં આવે તો અશોકભાઈ શું કહેશો? ભાજપના સરકારના ઇશારે રાજકોટ પોલીસ કામ કરી રહી છે. મુખ્યમંત્રીનું ટાઉન હોવાથી મુખ્યમંત્રીમાં સાચું સાંભળવાની તાકાત નથી અને ભારતીય જનતા પક્ષની ઓલી રીતે જે રીતે ક્યાંક ને ક્યાંક અશોક ડાંગર છે શહેર કોંગ્રેસ પ્રમુખની અત્યારે અટકાયત છે તે કરવામાં આવી રહી છે. મહિલા કોંગ્રેસના પ્રમુખ છે ગાયત્રીબા વાઘેલા, તેમને પણ ક્યાંક ને ક્યાંક અટકાયત કરવાનો પોલીસ દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. અને આ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે જે રીતે એક બાદ એક તમામ કોર્પોરેટર છે કોંગ્રેસના આગેવાનો છે તેમની અટકાયત કરવામાં આવી રહી છે. અને ગાયત્રીબા વાઘેલા છે તેમની પણ અટકાયત પોલીસ છે તેમને રોકી રહી છે. અને ક્યાંક ને ક્યાંક ગાયત્રીબા પણ મક્કમ છે કે તેઓ આ રેલી જે સાયકલ છે એ ચલાવીને રહેશે. અને બીજી તરફ વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના આગેવાનો જે રીતે મક્કમ હતા પરંતુ પોલીસ દ્વારા આ તમામ લોકો છે તેમની અટકાયત પણ કરી લેવામાં આવી હતી અને ધીમે ધીમે અટકાયતનો દોર છે તે પણ શરૂ કરવામાં આવ્યો છે. પોલીસ છે તેમની સાયકલ એક જગ્યા ઉપર મૂકવામાં આવી છે અને ક્યાંક ને ક્યાંક જે રીતે વાત કરીએ તો આ રીતે તમામ જે સાયકલ લઈને આવ્યા હતા આગેવાનો આ તમામની જે છે અટકાયત કરી દેવામાં આવી છે. આપણી સાથે એસીપી સાહેબ છે. સાહેબ શું કહેશો કોંગ્રેસના આગેવાનો અટકાયત કરી છે? આ રેલી સ્વરૂપે બધા ભેગા થયા હતા અને આની કોઈ મંજૂરી ન હતી તે બાબતે આ લોકોને કાયદેસરનું ડિટેન કરવાનું કાર્યવાહી ચાલુમાં છે. સાયકલ લઈને નીકળેલા હતા તમે જોઈ શકો છો કે આ બધા એક સાથે એકત્ર થયા છે. કોઈને જવું હોય તો સાયકલ લઈને પોતાના વિસ્તારમાંથી જે તે જગ્યાએ જઈ શકે. આ કાયદેસર એ લોકો એક સાથે એકઠા થયા છે એટલા માટે એમને આ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી. ચોક્કસ જે રીતે અલગ અલગ વિસ્તારમાંથી જવું હોય તો જઈ શકે છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો તમામ આગેવાનોની સાયકલ છે તે પણ અહીં રાખી દેવામાં આવી છે. કેમ કે પોલીસ અધિકારીનું કહેવું છે કે તેમને જ્યારે જવું હોય તો ક્યાંક ને ક્યાંક તેમના વિસ્તારમાંથી જે એને વિરોધ કરી શકે છે. એકત્ર થઈને વિરોધ કરવાની કોઈ પણ જરૂર હોતી નથી. અત્યારે આપ દ્રશ્યો જોઈ શકીએ છીએ કે હવે ગાયત્રીબા વાઘેલા છે તેમને પણ અટકાયત કરવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. મહિલા પોલીસ દ્વારા પણ તેમની સાયકલ છે તે પાછળથી પકડી લેવામાં આવી છે અને ક્યાંક ને ક્યાંક હવે તેમની અટકાયત પણ કરવામાં આવશે. જોકે ઉગ્ર બોલાચાલી પણ થઈ રહી છે, રકઝક થઈ રહી છે. કેમ કે કોંગ્રેસ પહેલેથી જ કહેતું આવ્યું છે કે તેઓ દ્વારા કોઈ રેલી કાઢવા નથી પરંતુ જે તે જગ્યાઓ પર અલગ અલગ લોકો છે તે સાયકલ લઈને જશે, અલગ અલગ આગેવાનો છે અલગ અલગ વિસ્તારમાં સાયકલ લઈને જશે અને તેમાં કોઈ પણ જાતનું તેઓની અટકાયત કરવાની ન હોય પરંતુ ક્યાંક ને ક્યાંક અત્યારે પોલીસ દ્વારા તેમની